ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः विश्वं दर्पणदृश्यमाननगरे तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिर्भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमः इदम् श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीयस्य च वक्षसि यस्यास्ति हृदये संविद तं नृसिंहमहं भजे ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परन्धाम जगद्धाम नमामतं सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यश्च यतोऽन्वयादितरतः चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वार्वदाय यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि श्रीमद्भागवत में एकादश स्कंद नौ चतुर्दश अध्याय चली रहा है भक्ति की चर्चा चली रही है। उद्धव जी प्रश्न पूछे भगवान ने कि भगवान
ब्रह्मवादी महात्मा आत्म कल्याण अनेक बड़ा साधन बतावे से, तो ये बधा साधनों पोत पोताने श्रेष्ठ गणाय के पछी ये बधा मां कोई सर्वश्रेष्ठ साधन छे। प्रश्न ये थयो के बधा महात्माओ केम ज्यादा साधन बतावे छे आत्म कल्याण माटेना, ईशु बधा सरखी कक्षाना छे केम ज कोई उत्तम छे। उद्योग भगवान आपे तो भक्ति योग ने श्रेष्ठ बतावे छे, क्योंकि भक्ति थी मनुष्य पोताना चित्त ने दुनिया माथी निवृत्त करने भगवान में केंद्रित करता होय छे, अने इते निष्काम भक्ति योग ने आपे श्रेष्ठ बतावे छे, तो इते ये श्रेष्ठ साधन छे। तो आनो उत्तर में भगवान पहला बताओ श्राम माटे बधा लोगों ना अभिप्राय जुदा जुदा होय छे। भगवान ने तो आ वेद नु ज्ञान ब्रह्मा जी ने प्रदान कर्यु, ब्रह्मा जी पोताना पुत्र मनु ने प्रदान कर्यु, એમણે વહી સપ્તર્ષિઓને પ્રદાન કર્યું, એમને વહી પછી પોત પોતાના સંતાનોને પ્રદાન કર્યું, પરંતુ આ બધામાં સત્વ રજસ તમસ આ ત્રણ ગુણો જે છે એ ત્રણ ગુણોમાં ભેદભાવ હોવાને કારણે બધાના મનનું બંધારણ જુદું જુદું છે। અંતેથી આ સત્વ રજસ તમસ આ ત્રણ ગુણોના પ્રમાણના ભેદને કારણે આ બધા પ્રાણીઓ मनुष्य सिद्ध गंधर्व विद्याधर चारण वगैरह वगैरह अनेक प्रकार प्राणियों के जीवा दुनिया में छे, बता स्वभाव ने भिन्नता ने कारण एक बीजा कदा भिन्न छे, एटले ए लोकोनी उपाधि में भेद छे स्वभाव में भेद छे। अंतेथी ए लोको पोताना स्वभाव प्रमाणे एक ना एक ज वेद माथी पोताना स्वभाव प्रमाणे भिन्न भिन्न रीते बोध ग्रहण करे छे। वस्तु एक है तो छता वेद एक है तो एवं प्रकृति वैचित्र्याद आ प्रकार स्वभाव विविधता ने कारण लोगों की मति विविध हो परंपरा थे विविध प्रकार उपदेश प्राप्त करता जाए, स्वयं पर उपदेश भिन्न भिन्न रीते ग्रहण करे, इतना माटे अनेक बड़ा अभिप्राय है। પછી ભગવાને કહ્યું કયા કયા બધા જુદા માર્ગ લોકો બતાવે છે, ધર્મમ એકે, કેટલાક પૂર્વ મીમાંસક લોકો ધર્મને આત્મકલ્યાણનું શ્રેષ્ઠ સાધન બતાવે છે, યશશ્ચન્ને સાહિત્યકારો યશને, કેટલાક કામને, કેટલાક સત્ય દમ શમને, વળી કેટલાક તો ત્યાગને ઐશ્વર્યને ત્યાગને ભોજનને, ભિન્ન ભિન્ન લોકો આ પ્રકારે ભિન્ન ભિન્ન સાધનો શ્રેષ્ઠ બતાવતા હોય છે। कोई यज्ञ दान तप व्रत नियम यम आ बधा ने उत्तम साधन बतावता है, तो भगवान कहो कि आ बधा साधनों नो स्वभाव है कि बधा कर्मात्मक है, बधा कर्म ना रूप में है, कर्म मर्यादित होने कारण आ बधा साधनों फल आपे पण मर्यादित होवानो आद्यंतवंत एतेषां लोकाः, इमनाथी जे फल प्राप्त थाय आदि अंत वाला होवाना छे। એટલે ભગવાન કહે છે કે મારી ભક્તિ છે એ જ સર્વશ્રેષ્ઠ સાધન છે, એ કર્માત્મક નથી, એ તો ભાવનાત્મક છે। મૈયા અર્પિતાત્મન સભ્ય નિરપેક્ષસ્ય સર્વતઃ મયાત્મના સુખમ યત્ કુતસ્યાદ વિષયાત્મનામ, 146 પર 12મા શ્લોકમાં કહ્યું હે સભ્ય मैयार्पितात्मनः सर्वतः निरपेक्षस्य, जेमनो आत्मा के चित्त माने जे समर्पित थयुं छे, जे बधी बाजुथी निरपेक्ष छे, कोई प्रकारना विशेष सुखनी फळनी कशाने अपेक्षा राखतो नथी, एने हूँ जेनो आत्मा छु, आनंद स्वरूप हूँ जेनो आत्मा छु, तो आवा अभिव्यक्तिने आत्मा स्वरूप मारू जे सुख प्राप्त थाय એ વિષયમાં ચિત્ત ધરાવનાર લોકોને ક્યાંથી પ્રાપ્ત થાય? એટલે બીજા બધા લોકો જે છે તે જુદા જુદા પ્રકારના સાધનો નિરૂપણ કરે છે, બધા સાધનો કર્મના રૂપમાં છે, એ લોકો સુખ કે મોક્ષને પ્રાપ્ત કરવા ઈચ્છે છે, એની દ્રષ્ટિએ મોક્ષ પોતાના કરતા અન્ય છે, એવાને કારણે એ લોકો જે સુખ પ્રાપ્ત કરે એ વિષયનું સુખ હોવાનું,
અન્ય જે કશાયમાં સુખ આવે વિષયનું સુખ આવવાનું, પણ હું તો સર્વ આત્મા છું. તો તેથી પોતાનું ચિત્ત બધે નિવૃત્ત કરીને અને મનની અંદર પણ કોઈ પ્રકારનો અવરોધ એટલા માટે કોઈ પ્રકારની અપેક્ષા નથી. આ રીતે ભક્તિભાવને કારણે જે લોકો આત્મસ્વરૂપ મારો જ આનંદ પ્રાપ્ત કરે, એ વિષય આસક્ત ચિત્ત વાળા કેમ પ્રાપ્ત કરી શકે? અકિંચનસ્ય શાંતસ્ય દાંતસ્ય શાંતસ્ય સમચેતસઃ મયા સંતુષ્ટ મનસઃ સર્વાઃ સુખમયા દિશઃ. જે અકિંચન, વારંવાર આ શબ્દનો પ્રયોગ કરવા, અકિંચન જે બધા પ્રકારના સંગ્રહ પરિગ્રહથી રહિત છે, જેની પાસે કશું જ નથી. દાંતસ્ય જેને ઇન્દ્રિય સંયમ છે, શાંતસ્ય જે રાગદ્વેષ રહિત અને તેથી જેના મનમાં શાંતિ છે, સમચેતસઃ એને કારણે જેના ચિત્તમાં સમતા છે, જે સમદર્શી છે, મયા સંતુષ્ટ મનસઃ જેનું ચિત્ત મારાથી સંતુષ્ટ છે, સર્વાહ સુખમયા દિશઃ હે ઉદ્ધવ, જેને મારામાંથી સુખ પ્રાપ્ત થાય છે. હું કોણ છું? હું તો આત્મા જ છું. આત્મરૂપે રહેલા મારાથી જેને સંતોષ છે, એનો સંતોષ કોઈ છીનવી જ ના શકે. જેનો સંતોષ સ્વયંમાંથી આવનાર છે, જેનો સંતોષ નિષ્પ્રયોજન છે, નિષ્કારણ છે, સ્વાભાવિક છે, સ્વયં પ્રગટ થનાર છે, એ સંતોષને કોઈ છીનવી જ ના શકે. સર્વાહ સુખમયા દિશઃ, એના બધી દિશાઓ વાસ્તવમાં સુખમય જ છે. ન પારમેષ્ઠ્યમ, ન મહેન્દ્રધિષ્ણ્યમ, ન સાર્વભૌમમ, ન રસાધિપત્યમ, ન યોગ સિદ્ધિ અપુનર્ભવમ વા મયાર્પિતાત્મેચ્છતિ મદ્વિનાત્મના મદ્વિનાન્યત. ભગવાન કહે કે મય અર્પિતાત્મા, જેનું ચિત્ત મારામાં સમર્પિત થયું છે, મારા સિવાય કશું જ ઇચ્છતો નથી. ન પારમેષ્ઠ, બ્રહ્માજીનું પદ પણ ના ઈચ્છે, એને બ્રહ્મલોક પણ ના ઈચ્છે. ન મહેન્દ્ર ધૃષ્ણમ, ઇન્દ્રનું એટલે કે સ્વર્ગનું પદ, સ્વર્ગલોક પણ ના ઈચ્છે, કે ઇન્દ્રનું પદ પણ ના ઈચ્છે. ન સાર્વભૌમ, આ પૃથ્વીનું સાર્વભૌમ એ ચક્રવર્તી પણ ના ઈચ્છે. ન રસાધિપત્યમ, કે પછી એ રસાતલ છે એનું આધિપત્ય પણ ના ઈચ્છે. આમ આનો ક્રમ જે છે ઉપરથી નીચે તરફનો છે. બ્રહ્માજી, સ્વર્ગ, પૃથ્વી, રસાતલ, તો ઉપરથી નીચે એવો ક્રમ બતાવવામાં આવ્યો. ને યોગ સિદ્ધિ, આ બધામાં યોગ સિદ્ધિ તો હોય જ, આ પુનર્ભવમ વા મોક્ષ પણ નથી ઈચ્છતો. જેનું ચિત્ત મને સમર્પિત થઈ ગયું છે, મને મારા સિવાય કશું જ ઈચ્છતો નથી, હું જેને પ્રાપ્ત થયો એને બીજાને જરૂર પડશું, કારણ કે હું જ આનંદ સ્વરૂપ છું, હું જ પૂર્ણ છું. પછી 15મા શ્લોકમાં કહ્યું, ન તથા મે પ્રિયતમ આત્મયોને ન શંકર, ન તથા મે પ્રિયતમ આત્મયોને ન શંકર, ન ચ સંકર્ષણો ન શ્રી, નહીં આત્મા છે યથા ભવાન. ભગવાન ઉદ્ધવને કહે છે કે હે ઉદ્ધવ, તું મને જેવો પ્રિય છે એવો તો મને કોઈ પણ અન્ય પ્રિય નથી. ન તથા મે પ્રિયતમ, પ્રિય તમે એટલે સૌથી વધારે પ્રિય, હે ઉદ્ધવ તું મારો પ્રિયતમ છે. મેં ઘણાનો પ્રેમ કરું છું, બધા જાણીતા છે, મારા બધા પ્રિય ઘણા જાણીતા છે, આત્મયો નહીં. બ્રહ્માજી મને અત્યંત પ્રિય છે, મને શંકા નથી. શંકર, શંકર તમારો આત્મા જ છે વાસ્તવમાં. એટલે સંકર્ષણ, બલરામજી મારા મોટા ભાઈ છે. ને શ્રી, લક્ષ્મીદેવી જે અર્ધાંગના છે. નહીં આત્મા મારો પોતાનો દેહ જ છે, એ પણ મને એટલા પ્રિય નથી, હે ઉદ્ધવ જેટલો તું મને પ્રિય છે. આમ ખરેખર તો યથામત ભક્ત એવું કહેવું જોઈતું હતું, મારો ભક્ત મને જેવો પ્રિય છે એવો આ કોઈ પ્રિય નથી. એવું કહેવાને બદલે તું મને જેવો પ્રિય છે એવા કોઈ પ્રિય નથી, એમ કરીને ઉદ્ધવને શ્રેષ્ઠ ભક્ત બતાવ્યો.
એટલે આ બધા ભક્ત નથી એવું નથી, બધા એમના ભક્તો છે. બ્રહ્માજી પણ એમના ભક્ત છે, શિવજી પણ એમના ભક્ત છે, બલરામજી, લક્ષ્મીદેવ બધા એમના ભક્તો જ છે. છતાં પણ એ બધાનો આર્ધ ઉલ્લેખ કેમ કર્યો, એમનો ભક્ત રીતે ઉલ્લેખ ના કર્યો. એમનામાં આ બધા અંશ જરા વધારે છે. બલરામજી ભક્ત તો ખરા, પણ છતાં એમનો મોટા ભાઈનો અંશ જરા વધારે. બ્રહ્માજી ભક્ત ખરા, છતાં પણ પોતે આત્મયોની હું ભગવાનનો પુત્ર છું, પુત્ર પણ હું જરા વધારે. એ બધા લક્ષ્મીદેવ પણ ભક્ત છે, છતાં પણ પત્ની પણ હું જરા વધારે એવું હોવાને કારણે એમનો એ રીતે ઉલ્લેખ કર્યો. આ બધા ભક્તો છે જ, એમનો આ પ્રકારે સંબંધિત ઉલ્લેખ કરવામાં આવ્યો. અંતેથી સંબંધને કારણે એ બધા મને પ્રિય હોય, કોઈ મને પ્રિય હોય તો સંબંધને કારણે કદાચ હોય, પણ મૂળ તો મને પ્રિય કોણ હોય છે, ભક્તિને કારણે મને પ્રિય હોય છે. આ બધા પ્રિય છે, બધા મારા ભક્તો છે, પણ એટલો ને જેટલો હે ઉદ્ધવ તું મને પ્રિય છે, કારણ કે તું તો માત્ર ભક્ત જ છે, બીજું કોઈ સંબંધ કારણે નહીં, પણ તું ભક્ત જ છે. એટલે કોઈકે કહ્યું, હા પછી આગળ કહે છે. હવે આપણે આગળના શ્લોકથી આપણી ચર્ચા આગળ ચલાવી. માનું છું કે આપણે આટલા શ્લોક કર્યા છે. હા હા બરાબર. સોળમા શ્લોકમાં કહે છે, નિરપેક્ષમ મુનિમ શાંતમ નિર્વૈરમ સમદર્શનમ. અનુવ્રજામ્યહમ નિત્યમ પૂયેત્યંઘ્રિરેણુભિઃ. અનુવ્રજામ્યહમ નિત્યમ પૂયેત્યંઘ્રિરેણુભિઃ. અમારો ભક્ત નિરપેક્ષમ, જે નિરપેક્ષ છે, ટૂંકમાં કોઈ પ્રકારની અપેક્ષા ધરાવતો નથી. નિરપેક્ષ અમે વસ્તુ અકિંચન, નિરપેક્ષ, શાંત, દાંત, આ બધા શબ્દો વારંવાર ભગવાન દોહરાવતા હોય છે. નિરપેક્ષ એટલે કે જેને કોઈ પ્રકારની અપેક્ષા નથી, જે મારી પાસેથી પણ કોઈ પ્રકારની અપેક્ષા રાખતો નથી. એક તો જેને મોક્ષની પણ અપેક્ષા નથી, તદુપરાંત ભગવાન પાસેથી પણ જે કંઈ અપેક્ષા રાખતો નથી, અને વિષયની અપેક્ષા ન હોય તો સ્વાભાવિક જ છે. આમ નિરપેક્ષમ, એ નિરપેક્ષ હોવાને કારણે મુનિમ, મુનિ એટલે જે સતત ભગવાનનું ચિંતન કરવામાં રત છે. મુનિ એટલે મનનશીલ. મદરૂપ ગુણ લીલા પરિકરાદિ મનન પરમ. મુનિ કોણ છે? તો કે ભગવાનના રૂપ, ગુણ, લીલા, પરિકર, ભગવાનના જે બધા એમની સાથે જે વસ્તુઓ હોય એ બધાના એ બસ એના ચિંતનમાં જરત છે, એને મુનિ કહેવામાં આવે. આ મુનિ એવું નથી કે જેનું ચિત્ત બંધ હોય, કે જેની ચિત્તવૃત્તિ નિરોધ થઈ ગયો હોય, પણ જે સતત ભગવાનના રૂપ, ગુણ અને લીલાઓ એમના આયુધ, કૃષ્ણ ભગવાન પાસે આયુધો તો છે નહીં જાણે કે, પણ એમની જે કે એમના જે વસ્ત્ર અલંકાર વગેરે હોય, આ બધાના ચિંતનમાં જે રત છે એને મુનિ કહેવામાં આવ્યો. નિરપેક્ષમ મુનિમ શાંતમ. શાંત એટલા માટે છે કે એના મનમાં કોઈ રાગ દ્વેષ નથી, માટે જેનું ચિત્ત શાંત છે. નિર્વૈરમ, જેને કોઈ સાથે વૈર નથી, રાગ અને દ્વેષ નથી. રાગ દ્વેષ ન હોવાના કારણે શાંત પણ છે, દ્વેષ ન હોવાના કારણે એને કોઈ પ્રત્યે વૈર ભાવ નથી. આ સમદર્શનમ, એની જ વસ્તુ કહી જે તેરમા શ્લોકમાં કહી દે, એ જ પાછા ગુણ અહીંયા કહેવામાં આવે. સમદર્શન અર્થાત સમદર્શનમ, કે સમદર્શનમ, જે સમદર્શી છે, બધે સર્વત્ર જે સમાના દર્શન કરે છે. ભગવદ્ ગીતાના દ્રશ્ય જોયું તો સમદર્શી એટલે એક તો જે સર્વત્ર ઈશ્વરના પ્રસાદ રૂપે બધી વસ્તુને જીવે છે, અથવા બધામાં જે ભગવાનના દર્શન કરે છે. આવો જ મારો ભક્ત છે,
અગત્યનિવસ્થા ભક્તનું વર્ણન થયું અને ભગવાન પોતાનું વર્ણન કરે છે એવા અગત્યનું છે. અનુવ્રજામિ અહમ નિત્યમ, આવો મારો ભક્ત છે, અહમ નિત્યમ અનુવ્રજામિ, હું હંમેશા એનું અનુસરણ કરું છું, એની પાછળ પાછળ જઉં છું. નિત્યમ શા માટે? ચાલે છે મારો ભક્ત આગળ, જેથી એના શરણ ની રેણો થી હું મારી જાતને પવિત્ર કરું. વિચાર કરો, હવે મારી જાતે ભગવાનને પવિત્ર કરો લેશો એટલે અહીંયા આગળ શ્રીધર સ્વામી કહે છે કે ભાઈ, અને બીજા ટીકાકારો કહે કે પવિત્ર મદ અંતરવર્તી બ્રહ્માંડાની પવિત્ર કુર્યાશયના, મારી જાતને પવિત્ર કરો લેશું તો ભગવાનને શું પવિત્ર, પણ મદ અંતરવર્તી આ સમગ્ર બ્રહ્માંડ મારા અંતરવર્તી છે તો એમની ચરણ રેણીઓથી મારી અંદર રહેલા બ્રહ્માંડ ને હું પવિત્ર કરું એ આશયથી હું એમની પાછળ પાછળ ફરું છું. યદ્વા તદ ભક્તિ અનિષ્કૃતિ દોષાત પવિત્રતઃ શ્યામ ઇતિ, અથવા ભગવાન એમ લાગે છે કે મારા ભક્તો તો મને સર્વ સમર્પિત થઈ ગયા છે તો મેં એમને વડે શું કર્યું, એ લોકોએ સંપૂર્ણ પોતાની જાતને આપી દીધી, મારા તો બહુ બધા હોય ને, ભગવાન જે એક ભક્તને પોતાની જાત આપી ના શકે, જયારે એ ભક્ત તો પોતાને સંપૂર્ણ રીતે પોતાની જાતને આપી દીધી ભગવાનને, એટલે ભગવાન એમ લાગે કે ભક્ત મારા માટે જે કરી રહ્યો છે એનું ઋણ ફેરી શકતો નથી, એનું પ્રાશ્ચિત કહી શકતો નથી, અંતેથી ભક્તની પાછળ પાછળ જાય છે જેથી એના ચરણની રજથી પોતે આજે ઋણ ન ફેરવા રૂપી જે કઈ અપવિત્રતા છે પાપ છે એને પોતે મુક્ત થઈ જાય. એથી તેને સર્વભક્તેશુ, પછી એમાં એ પણ કહેવામાં આવ્યું કે આ ઉદ્ધવ પણ જયારે પછી વૃંદાવન જાય ત્યારે ગોપીઓથી એટલા બધા પ્રભાવિત થઈ ગયેલા છે કે પણ ગોપીઓની પાછળ પાછળ જાય, એટલે ઉદ્ધવ જયારે ગોપીઓની પાછળ પાછળ જાય જેથી એમના ચરણ રસ પોતાના પર પડે તો ઉદ્ધવ તો શ્રેષ્ઠ ભક્ત છે પણ ગોપીઓ એના કરતા પણ શ્રેષ્ઠ ભક્ત છે, એવું એથી વૈષ્ણવ સિદ્ધાંત તાસામ ચરણ ધૂલિ પ્રાર્થના દીધી. ઉદ્ધવ પણ ગોપીઓના ચરણની ધૂળીની પ્રાર્થના કરે છે માટે ગોપીઓ સર્વશ્રેષ્ઠ ભક્ત છે એવો વૈષ્ણવ સિદ્ધાંત છે. વસ્તુતસ્તુ ભક્તચરણ ધૂલી ગ્રહણ વિના ભક્તિ ન સ્યાત, તદ ભક્ત્યા વિના મન માધુર રસાનુભવ ન સ્યાત ઇતિ. આ દ્વારા ભગવાન એમ કહેવા માંગે છે કે ભક્તના ચરણની રજ ના ગ્રહણ સિવાય ભક્તિ પ્રાપ્ત ના થાય, અને ભક્તિ પ્રાપ્ત ના ત્યાં સુધી ભગવાનનો જે માધુર્ય રસ છે એનો અનુભવ ના થાય. ઇતિ મયા એવ મર્યાદા સ્થાપિતા, ભગવાને આ પ્રકારે મર્યાદા સ્થાપિત કરી છે કે જો તમારે ભક્તિ પ્રાપ્ત કરવી હોય તો ભગવાનનો જે ભક્ત હોય એની ચરણ ધૂલી છે એને માથે ચડાવો તો ભગવાનની ભક્તિ પ્રાપ્ત થશે અને તો તમને ભગવાનના રસના માધુર્યનો અનુભવ થશે. એવી મર્યાદા પોતે સ્થાપિત કરી છે એટલે પછી એ પણ જે પ્રકારની અપેક્ષા પોતે પોતાના ભક્ત પાસે રાખે છે એવું ભગવાન પોતે પણ કરે છે. ભગવાન પણ આ પોતાના ભક્તોનું અનુવર્જન અનુસરણ કરે છે કે આવું કરવું જોઈએ જેથી પોતાને ભક્તિ પ્રાપ્ત થાય.
किंच मद्भक्तानां सुखम एतावदेवं मतमिति वा को वक्तुं समर्थः। कैसे वही पासु मारा भक्तों ने मात्र आटलू सुख प्राप्त थाय छे एनु आटलू आटलू माप छे एवं कहवा कोण समर्थ छे। यतः तत्स्वसंवेद्यं निरुपमं आ भक्ति थी प्राप्त सुख जैसे खरेखर तो भक्त जानतो है यानी कोई उपमान है भक्ति थी प्राप्त तथा सुखनी कोई उपमान है अने ये तो भक्त पोते जानतो होने कारण ये केवु छे ने केटलु छे ये कौन कही सके एटले आगळ आपणे आगळ कहेशे पछीना श्लोक में निष्किंचनामय अनुरक्त चेतसः शांता महांतो खिल जीव वत्सलाः कामैरनालब्धयो जुषन्ति यत् तन्नैरपेक्षं न विदुः सुखं मम। निष्किंचनाः अविपाशु परिग्रह रहिताः जे भक्तो निष्कि कसो परिग्रह आपणे संग्रह आपणे राख्यो ने आपणुं मन एमां कंईक तो जवानुं आपणे कशी वस्तु आपणे साथे संग्रही होय एटले एनुं कारण होय संग्रह करवानुं कंईक कारण तो होय ने कि आ काम लागशे ते काम लागशे एम करीने एटले आपणुं मन कोई ने कोई रीते एना चिंतनमां जवानुं तो खरुं ज अने ए रीते भगवान ना चिंतन में संग्रह जैसे ये अवरोध रूप थोड़ा निष्किंचन कशो संग्रह नहीं परिग्रह नहीं। हाँ वही पास संग्रह न राखो पासू मन में विचारो करे मेरे पास आए नहीं एवं नहीं पोता जरूरत न होवी पोता जात ने बधी जरूरियात से मुक्त कर देवो अरे कोई प्रकार घना लोग हो રેલીમાં મુસાફરી કરના કે કશું હોતું જ નથી એક થયેલી જ મારે કશું હોય જ નહીં બહુ તો બે જોડું કપડાં લોકો આખા હિન્દુસ્તાનમાં મુસાફરી કરે બે જોડું કપડાં એવું કશું લઈને મુસાફરી કરે આવું દુનિયામાં કેટલાય કરેલું છે બસ નિષ્કિંચન કશો અકિંચન કોઈ જાતનો પરિગ્રહ જ નહીં એમને કોઈ જરૂર જ નથી તો નિષ્કિંચના પરિગ્રહ રહિતા मय अनुरक्त चेतस है जो चित्त मारा वा अनुरक्त से जे मारा रंग वे रंगायेलू से जे चित्त मारा मज लागेलू से मारा मज जे लोग राग धरावे छे प्रेम धरावे छे शांताः राग आदि रहिताः वळी पाछु शांताः चित्त शांत केम कारण के राग ने द्वेष नथी तो जितला उसे ईश्वर आपणा मन में आवे કે આપણા જીવનમાં આવે એટલે અંશે આપણા રાગ દ્વેષ દૂર થવાના છે અને ઈશ્વર જ સર્વત્ર છે એ પ્રકારના દર્શન જેટલા અંશે મનમાં આવે એટલે અંશે આપણા રાગ દ્વેષ ઓછા થાય કારણ કે જેને મળે રાગ દ્વેષ થાય છે એવી પાછું ઈશ્વર જ છે એનો આત્મા ઈશ્વર જ છે એ રીતે આપણે વ્યક્તિમાંથી એનો જે આત્મા છે એ તરફ આપણું ધ્યાન હટાવીએ એના જે વ્યક્તિત્વ પ્રત્યે રાગ દ્વેષ જન્મેલા એ આપોઆપ હટી જાય શાંતા ટૂંકમાં ભગવાન નું ચિંતન કરતા હોવાના કારણે જેમનું ચિંતન એમે પણ આગળ કહ્યું તે પ્રમાણે ભગવાનના રસ લીલાઓનું ગુણનું વગેરેનું ચિંતન કરવાને કારણે પણ એમનું ચિત્ત રાગ અને દ્વેષથી મુક્ત થઈ જાય છે। મહાંત નિરસ્ત અહંકારા જે લોકો મહાન મહાપુરુષ હશે મહાન એટલે જેમના આત્મા કે અંતઃકરણ મહાન છે વિશાળ છે અંતઃકરણને સંકુચિત બનાવનાર તો આપણો અહંકાર છે એટલે કહ્યું મહાંત નિરસ્ત અહંકારા જેમનો અહંકાર જે છે એ ઓગળી ગયો છે। અખિલ જીવ વત્સલા અખિલેશુ જીવેશુ વત્સલા દયાયુક્ત બધા જ જીવો માટે જેમને વાત્સલ્ય છે બધા જ જીવો માટે જેમને દયા છે અદ્વેષ્ટ સર્વભૂતાના મૈત્ર કરુણ એવા છે
બધા જીવો માટે ટૂંકમાં એવું ત્યારે જ હોય જયારે આ જીવ મારો છે અને પેલો જીવ મારો નથી. એટલે એ જીવની ઉપાધિ માટે જેને કોઈ પ્રકારનો આગ્રહ નથી, અમુક જાતની ઉપાધિમાં જીવ છે માટે દયાને યોગ્ય છે અને અમુક જાતની ઉપાધિમાં નથી માટે દયાને પાત્ર નથી, એવી જાતની કોઈ જાતની ગણતરી નથી. જાણવા જીવ છે, જીવંત છે, એટલા જ માટે એ વાત્સલ્યને પાત્ર છે, કરુણાને પાત્ર છે, દયાને પાત્ર છે. આ ભગવાન ભક્તો, તો ભગવાન ભક્તોના આ બધા ગુણ છે. ટૂંકમાં આ બધા ગુણ તો આપણા સ્વરમાં રહેલા છે, પણ એ આ ગુણ આપોઆપ જ અભિવ્યક્ત થાય. જેમ ભગવાનની ભક્તિ આપણા જીવનમાં પ્રગટ થતી જાય તેમ આ બધા ગુણ અભિવ્યક્ત થવા જાય. કામૈહી અનાલબ્ધ ધિયઃ, કામૈહી વિષયૈહી અનાલબ્ધઃ અસ્પૃષ્ટઃ. અનાલબ્ધ ધિયઃ, જેમની બુદ્ધિ કોઈ રીતે કામ એટલે, કામ એટલે કે વિષયોથી સ્પર્શ, વિષયોનો સ્પર્શ જેની બુદ્ધિને થતો નથી. વિષયો તો હો દુનિયાની અંદર, છતાં પણ વિષયો જેની બુદ્ધિને સ્પર્શતા જ નથી. ટૂંકમાં વિષયો જેમની બુદ્ધિમાં કોઈ પ્રકારની ભોગ બુદ્ધિ જન્માવતા નથી, કોઈ પ્રકારનું પ્રલોભન જન્માવતા નથી, આકર્ષણ જન્માવતા નથી. એટલે કહ્યું કામ અહી અનાલબ્ધ ધિયઃ, વિષયો જેની બુદ્ધિ પર આક્રમણ કરી શકતા નથી, એના પર આઘાત કરી શકતા નથી, અને એટલે વિષયોની આક્રમણથી જે મુક્ત છે. તે એવમ ભૂતા, આ પ્રકારના ભગવાન જે ભક્ત છે, જુષમ દે તન નૈરપેક્ષમ, તો નૈરપેક્ષમ નાસ્તે અપેક્ષણીયમ યેશામ તે નિરપેક્ષા તે એવ લભ્યમ. વળી પાછું નૈરપેક્ષમ સુખમ, એ લોકો જે નિરપેક્ષ સુખ મેળવે છે. એટલે નૈરપેક્ષમ એટલે નિરપેક્ષ લોકોને પ્રાપ્ત થતું, જેમના મનમાં કોઈ પ્રકારની અપેક્ષા નથી એવા ભગવાન ભક્તો જે પ્રકારનું સુખ પ્રાપ્ત કરે એને નૈરપેક્ષ સુખ કહ્યું. તો નિરપેક્ષ ભક્તો વડે જ પ્રાપ્ત થનારો જે સુખ છે એને નૈરપેક્ષ સુખ છે. મમ નૈરપેક્ષમ સુખમ વિદંતે વિદુહ, જે મારું નિરપેક્ષ સુખ જેને પ્રાપ્ત કરે છે જુષંતિ, તે વિદુહ આવા જ ભક્તો જે છે એ મારું નિરપેક્ષ સુખ છે એને પ્રાપ્ત કરે છે, બીજો કોઈ પ્રાપ્ત કરી શકતા નથી. ટૂંકમાં ભગવાન ભક્તિના કારણે જે સુખ પ્રાપ્ત થયા છે એ સુખનું વર્ણન બીજું કોણ કરી શકે, કારણ કે સ્વસંવેદ્ય ભક્ત પોતે જ એનો અનુભવ કરતો હોય છે. અને તેથી બીજા કોઈ આ સુખ આવું છે અને આટલું છે એવું કહેવા અન્ય કોઈ સમર્થ નથી. અભી ચાસ્તામ તાવત ઉત્તમ ભક્ત કથા, ચાલો ભાઈ આ બધા શ્લોકો બધા ઉત્તમ ભક્તોની કથા કહેવામાં આવી. એ તો પ્રાકૃતો ભક્ત કૃતાર્થ એવ, આ તો ઉત્તમ ભક્ત છે. પ્રાકૃત ભક્ત, પ્રાકૃત ભક્ત એટલે હજી પણ એનામાં પ્રકૃતિના ગુણો છે, હજી પણ એને આ બધા સદગુણો એટલી માત્રામાં પ્રાપ્ત કર્યા નથી. હજી પણ પ્રકૃતિ એના પર ક્યારેક ને ક્યારેક વિજય પ્રાપ્ત કરી જાય છે એવું ભક્તો. ભગવાન ભક્ત તો ખરો, પણ ઉત્તમ ભક્ત નથી. મધ્યમ ભક્ત હોય કે કનિષ્ઠ ભક્ત હોય એવું હોય તો પણ કૃતાર્થ એવી, એવો ભક્ત પણ કૃતાર્થ જ છે એવું ભગવાન પછીના શ્લોકમાં આપણને કહે છે. પ્રાકૃત એટલે સાધારણ ભક્ત, 18 ભક્ત શ્લોકમાં કહે છે. બાધ્યમાનો વિમદ ભક્તો વિષય રજિતેન્દ્રિય, પ્રાયઃ પ્રગલ્ભયા ભક્ત્યા વિષયૈર્નાભિભૂયતે. પ્રાયઃ પ્રગલ્ભયા ભક્ત્યા વિષયૈર્નાભિભૂયતે.
बाध्यमानोपि मद भक्तः। अजितेन्द्रिय है अतः विषय ही बाध्यमान है। अजितेन्द्रिय है हजी जाने पोता ने इंद्रियों पर विजय प्राप्त कर कारण विषय ही बाध्यमान आकृष्यमान है। इन कारण क्यारे क्यारे क्या मन विषय प्रत्यय आकृष आकर्षित थाय से करो। इसलिए इंद्रियों पर विजय न प्राप्त होने कारण विषय मन आकर्षण से क्यारे क्यारे भक्ति थी भर प्रबल थी जाए અને એની ભક્તિને દબાવી દે છે અને એના ચિત્તને પોતાની તરફ આકર્ષે છે। બાધ્યમાન મદ ભક્ત વિષય અચિતેન્દ્રિય મદ ભક્ત પ્રગલ્ભયા ભક્ત્યા। છતાં પણ મારો ભક્ત આ ભક્તિનો સ્વભાવ જ કહે છે પ્રગલ્ભયા ભક્ત્યા। આ ભક્તિ વિશે જે પ્રતિક્ષણ એ જ માનતા ભક્તિ જે પ્રતિક્ષણ હંમેશા વધનારી છે तो प्रतिक्षण वंदना जो भक्ति से ये भक्ति विषय ही न अभिभूयते पण छतां ये भक्ति ने कारण सामान्य रीते विषय ही एटलुं कोई आकर्षण थाय खरो छतां पण भक्ति होवाना कारण भक्त से ये पेला विषयोथी पराजित थता छे। एटले आम घणी वार एनुं चित्त डोली जाय खरो भगवानथी वळी डोलीने पाछे एनुं चित्त क्यारेक क्यारेक विषयनुं चिंतन करवा लागे खरो પછતા પેલી ભક્તિ જે વળી પાછા એ ચિત્તને ભગવાનમાં લાવી દે છે અને આ રીતે એ વિષયોથી પરાજિત થતો નથી। અથવા એમ કહી શકાય એટલે એક તો એમ કહેવાય કે સાધારણ ભક્તમાં કૃતાર્થ અથવા યથા જ્ઞાની પ્રકરણે યથા દુરાચારો જ્ઞાની નિંદિષ્યતે। આગળ જ્ઞાનની જયારે વાત કરવામાં આવી ત્યારે તો જે જ્ઞાની એ તો સદાચારી હોવું જોઈએ દુરાચારની નિંદા કરવામાં આવી હતી। જ્ઞાની ન તસ્ય નિષિધ્યતે યત સર્વ તથા અત્ર ભક્તો ન નિંદ્યતે। ભક્ત એવો પૂર્ણ ના હોય ભક્તમાં અપૂર્ણતા હોય અધૂરપ હોય તો ભક્તની નિંદા એટલો નથી કરવામાં આવતા કે જ્ઞાન કરતા ભક્તિ ઘણી બધી પ્રબળ છે। આ જ્ઞાન છે એ માણસો રક્ષણ કરતો નથી એટલા માટે આ જ્ઞાન ઉપરાંત સદગુણ તો હોવા જોઈએ સદાચાર હોવા જોઈએ તો જ આ જ્ઞાન છે એનું રક્ષણ થાય। તેને ત્યક્તે એને ભુંજી થા આ ત્યાગથી જ્ઞાનનું રક્ષણ કરો એ જ્ઞાનનું રક્ષણ જયારે ભક્તિનું રક્ષણ પોતે જ કરે છે એવું કહેવામાં આવે છે કે પ્રાય પ્રગલ્ભયા ભક્ત્યા તો આ ભક્તિ જે સદા વૃદ્ધિ પામનારી છે એ ભક્તિથી વિષય ન વિભૂયતે આ ભક્ત છે એ વિષયોથી પરાજિત થતો નથી। છતાં અહીંયા પ્રાય કહેવામાં આવ્યું તો ખરું મોટે ભાગે પરાજિત થતો નથી કેચિત ભક્ત્યા આભા ભક્તિ આભાસવંત અભિભૂત આપી એનો અર્થ એ થયો કે કોઈક વિષયથી અભિભૂત થાય વિષયથી પરાજિત થાય તો સમજવું કે એનામાં સાચી ભક્તિ નથી ભક્તિનો આભાસ માત્ર છે। ટૂંકમાં ભક્તિનો આભાસ ધરાવનારા કે ભક્તિના આભાસનું પ્રદર્શન કરનારા કેટલાક લોકો આ વિષયોથી વિષયનું આકર્ષણથી પરાજિત થતા જણાય છે એટલા માટે પ્રાય મોટે ભાગે એવો શબ્દ વાપરનાર આપણે એમ કે આ ભક્ત તો તમે કહો છો ના ત્યારે ભક્ત તો વિષયથી પરાજિત થયો તો કેવી કારણ કે એની ભક્તિ જે છે આભાસ છે એનો સાચી ભક્તિ હોત તો એ ભક્તિ એના ભક્તને કોઈ દિવસ પણ વિષયથી પરાજિત ન થવા દે કદાચ ખેંચતા નતા ચાલે ખરી હજી જીતેન્દ્રિય ન હોવાના કારણે પેલો વિષયને આકૃષ્ટ કરે ખરો વળી પાછી આ ભક્તિ જે છે ને એને વિષયમાં છોડાવીને વિષયને પરાજિત કરે અને આ રીતે ભક્ત ક્યારે પણ વિષયથી પરાજિત થતો નથી એવું અહીંયા એનો કહેવાનો હેતુ છે। એટલે પેલા ઉત્તમ ભક્તોની તો વાત જ શું કરવી આ સાધારણ ભક્ત છે એ પણ છોડે કૃતાર્થ બનશે અત્યારે કદાચ કૃતાર્થ ન હોય પણ આ ભક્તિ ધીમે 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 એને આવી રીતે એનું રક્ષણ કરતા કરતા ધીમે ધીમે જીતેન્દ્રિય બનાવશે એને સંપૂર્ણ અંતર્મુખ બનાવશે અને છેવટ એને ઉત્તમ ભક્ત બનાવશે।
એજ વાત ભાઈ ભક્તિ કેવી રીતે એનું રક્ષણ કરે છે એ વાત પછી 19મા શ્લોકમાં આગળ કહેવામાં આવી. યથાગ્નિઃ સસમૃદ્ધાર્ચિઃ કરોત્યેધાંસિ ભસ્મસાર. યથાગ્નિઃ સસમૃદ્ધાર્ચિઃ તથા મદ્વિષયા ભક્તિરુદ્ધવૈનાંસિ કૃત્સ્નશઃ. અહીંયા વચ્ચે એક ઉદ્ધવ આવે છે, તથા મદ વિષયા ભક્તિ ઉદ્ધવ એ નામ શ્રી કૃષ્ણ સહ. વચ્ચે ભગવાન ઉદ્ધવ એવું એક સંબોધન, એટલે અહીંયા આગળ શ્રીધર સ્વામી કહે છે અહો ઉદ્ધવ વિસ્મયમ શૃણુ ઇતિ. ભગવાન અભી સ્વભક્તિ મહિમા આશ્ચર્યને સંબોધે. ભગવાન પોતાના ભક્તનો મહિમા ગાય છે ને આશ્ચર્ય માં છે, ઘરે મારી ભક્તનો મહિમા તો જો ઉદ્ધવ એમ કરીને કહેશે કે એટલે અહો ઉદ્ધવ હે ઉદ્ધવ જો મારી ભક્તનો મહિમા કયો છે. ભગવાન પોતાનું જાણે આશ્ચર્ય ન થતું હોય પ્રકારે ઉદ્ધવને સંબોધિત કરે છે. દ્રષ્ટાંત આપ્યું, જો ભગવદ્ ગીતામાં દ્રષ્ટાંત આપવામાં આવ્યું અહીંયા દ્રષ્ટાંત આપ્યો તો યથાગ્નિ સુસમૃદ્ધાર્ચિ કરોદ એધામ સે ભસ્મસાત યથા પાકાર્થમ પ્રજ્વલિતો સુસમિદ્ધ અગ્નિ. કોઈ આપણે રસોઈ કરવા માટે આપણે ચૂલો સળગાવ્યો હોય, લાકડાથી બરોબર અગ્નિ પ્રજ્વલિત થયો હોય, સુસમૃદ્ધાર્ચિ તો જેવી રીતે બરોબર ભભડ પેલો અગ્નિ જયારે બધો પ્રજ્વલિત થાય ને ત્યારે ભડભડ બળતો હોય એ પ્રકારનો જે અગ્નિ હોય એ નામ શ્રી ભસ્મસાત કરો તે બધા એ દસ એટલે કે બળતણ બધા લાકડાને ભસ્મસાત કરી નાખે છે. પાકાર્થમ પ્રજ્વલિત સુસમિદ્ધ અગ્નિ એ નામ શ્રી કૃષ્ણ સહ ભસ્મસાત કરો છે તથા મદ વિષયા ભક્તિ એ નામ શ્રી કૃષ્ણ સહ પેલું એ નામ શ્રી અને એ નામ શ્રી તો એનસ એટલે પાપ એ નામ છે એટલે ખૂબ બધા પાપ તો કહે છે કે તેવી રીતે મદ વિષયા ભક્તિ હે ઉદ્ધવ મારી જે ભક્તિ છે બધા જ ભક્તના બધા જ પાપને ભસ્મસાત કરી નાખે છે. તથા કામાદિના કથંચિત જાતા મદ વિષયા ભક્તિ. તો ક્યારેક ક્યારેક કોઈ ઉલટી રીતે પણ ભગવાન વડે ભક્તિ જન્મે. માણસ છે તો કામી, કામી છે એટલે ક્યાં તો દુનિયાના વિષયો પ્રત્યે કામના ધરાવે છે કે પછી ભોગ પ્રત્યે કામના ધરાવનાર છે. પણ ભોગી લોકોમાં પણ અમુક રસિક લોકો હોય છે, જે લોકો દુનિયાના વિષયોના રસિક હોય, સંગીતના રસિક હોય, રૂપના રસિક હોય, આવા ગુણના રસિક હોય, આવા રસિક લોકો હોય. શક્ય છે કે ક્યારેક એમના એ રસિકતાને લીધે એમને ભગવાન માટે પણ જન્મે, એવી જ વસ્તુ જયારે એમને ભગવાનમાં દેખાય, એ પ્રકારનું રૂપ દેખાય, એ પ્રકારના ગુણ દેખાય, એવા અલંકાર દેખાય, એવી જાતના ભોગ દેખાય ત્યારે એમનું મન એમાં પણ જાય. એટલે કહે છે કે યથા કામ આદિના કથંચિત બી જાતા. હવે મનમાં કામ વગેરે પણ હોય ને એને કારણે કોઈ પણ રીતે ભક્તિ જન્મી, બસ આમાં લાકડાનો ઢગલો હોય કોઈક રીતે એની અંદર ક્યાં તો રસોઈ બનાવવા માટે કોઈક રીતે એને પ્રગટ કરવામાં આવે જાત, અને પછી એ લગ્ની વધતો વધતો કેવી રીતે લાકડાના જેમ હોળી હોય કે ગમે તે હોય સમગ્ર ઢગલાને જેવી રીતે ભસ્મસાત કરી નાખે. અગ્નિનો સ્વભાવ જ છે કે વૃદ્ધિ પામતો જ જાય, એટલે એ લાકડા જેને વૃદ્ધિ પ્રમાણે જે લાકડા વળે છે લાકડા જ ખરેખર એને એનો વધારો કરે. તેવી રીતે એક નાની કામનામાંથી કદાચ એને ભગવાન માટે કહેશું ભગવાન આવા સુંદર છે, એમનો ઈશ્વરી આવું છે ભગવાનની, એટલે એવી એમને રૂપ હોય ગુણ હોય લીલાઓ હોય. આમ દુનિયાના રૂપ ગુણ લીલા માટેનો શિક્ષા માણસ, પણ પછી એનો ભગવાન રૂપ ગુણ લીલા માટે પણ રસ જન્મે, એ માટે એ રીતે ભગવાન પ્રત્યે રસ જન્મે તો એ જે ભક્તિ છે એનામાં રહેલે. હવે એનું પાપ એટલે શું અને વસ્તુ એ વિષયમાં શોધતો હતો, તો ધીમે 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 આ એનામાં જે એક આકર્ષણ ઉત્પન્ન થયું ભગવાન રૂપ માટે ગુણ માટે લીલા માટે જે આપણે ભક્તિ કહીએ એ આકર્ષણ જેમ વધતા વધતા
पहला बद्ध आकर्षण नष्ट करना है, पाप एटले बहिर्मुखता। कदाच अधर्म नु आचरण पर होना में पर शक्य है, बहिर्मुक्त होने कारण वारंवार विषयों से पराजित थी जाते होने कारण क्यारे क्यारे धर्म ने भोग आप अधर्म नु आचरण करते हो बने। पर जरा पण जो भगवान की भक्ति ने जन्मे तो आ काम ने जे बळतण बनावे, आ बाहर ना विषयों ना काम ने बळतण बनावे, धीमे धीमे ई वस्तु ने भस्मसात करी नाखे। तो गीता में ज्ञानाग्नि विषय ज्ञानाग्नि सर्वकर्माणि भस्मसात कुरुते तथा हे धाम से समिद्ध अग्नि भस्मसात कुरुते अर्जुन, हे अर्जुन जीवित अग्नि ए धाम से एट्ले के लाकड़ा ने बळतण ने भस्मसात करे, તેવી રીતે આ જ્ઞાનાગ્નિ પણ બધા કર્મને ભસ્મસાત કરે એમ ભગવાને ત્યાં કહ્યું। અહીં કહેવામાં આવ્યું કે જેવી રીતે સારી રીતે પ્રજ્વલિત થયેલો અગ્નિ લાકડાને ભસ્મસાત કરે, તેવી રીતે આ ભક્તિરૂપે અગ્નિ જે છે એ ભક્તના બધા જ પાપને સર્વકૃત્સ્નશઃ સર્વ રીતે નષ્ટ કરી નાખે। अतः एवं भूतम श्रेय न निरस्थित आह बे श्लोक में कह अंत थी अनजो कल्याणकारी श्रेय श्रेय साधनम अनजो कल्याणकारी जगत में भक्ति समान कल्याणकारी जगत में जो कहीं नहीं ये बात पछीना बे श्लोक में कह न साधयति माम योगो न सांख्यम धर्म उद्धव न स्वाध्यायस्तपस्त्यागो यथा भक्तिर्ममोर्जिता न साधयति माम योग है। जीव अपन ज्ञान ना प्रकरण जो श्लोक मे एक प्रकार ना श्लोक अहिया भक्ति ना प्रकरण मे तो विवेक छोड़ाने आ प्रकार श्लोक प्राप्त थाय छे, न सांख्ये न योगे न वगैरह अहियां प्राणायाम सतेन चट क्या हूं जो वर्णन आपणे मळे एवं वर्णन मळे छे न साधयति माम योग है। हे उद्धव आ योग सांख्य धर्म स्वाध्याय तप त्याग है माम न साधयति, लेकिन मने प्राप्त करावामां समर्थ नथी। આ બધું યોગ મને પ્રાપ્ત કરવા સમર્થ નથી, યોગ એટલે આત્મા અનાત્મ, યોગ એટલે ચિત્તવૃત્તિ નિરોધ, આ ચિત્તવૃત્તિ નિરોધ છે પણ મને પ્રાપ્ત કરવા સમર્થ નથી। ચિત્તવૃત્તિ નિરોધ થાય ખરો પણ હું જે છું એ પ્રાપ્ત થઈ ના શકું, કારણ કે આ ભક્તિ જે છે ને વાસ્તવમાં ચિત્તને મારવા જ ખરેખર તો ભક્તિ એક એવા પ્રકારનું જોડનારું એક દ્રવ્ય છે જે ચિત્તને ભગવાન સાથે જોડી જ દે। આ યોગ વગેરેમાં તો પ્રયત્ન કરવો પડે પોતાના ચિત્તને નિરુદ્ધ કરવા માટે, જ્યારે આમાં તો પેલું જેવી રીતે ગુંદર હોય ને ગુંદર જે જોડી દે તેવી રીતે એક ગુંદર છે જે ચિત્તને ભગવાનને જોડી દેનારો છે। અને સાંખ્યમ, સાંખ્ય એટલે આત્મનાત્મ વિવેક, એ વિવેક પણ ભગવાન કહે છે કે મને પ્રાપ્ત ન કરાવી શકે। ને ધર્મ, આ ધર્મ એટલે પુણ્યકર્મ, એટલે સ્વર્ગ વગેરે પ્રાપ્ત કરાવી શકે। એટલે બધા સાધનો કહેવામાં આવે, જે બીજા બધા તત્વચિંતકો છે જે શ્રેયના સાધન કહે છે એ ન સ્વાધ્યાય તપ ત્યાગ હૈ। સ્વાધ્યાય એટલે વેદનું અધ્યયન કે વેદનું પારાયણ કરવાને સ્વાધ્યાય કહેવામાં આવે। તપ આપણા જીવનને વધારે વધારે સરળ બનાવવું, વધારે વધારે કષ્ટ સહન કરવું, શરીરને ઇન્દ્રિયનું શોષણ કરવું, પછી ચિત્તને એકાગ્ર બનાવવું। ત્યાગ હૈ, બધા ભોગનો ત્યાગ કરવો, આ બધા ઉત્તમ સાધનો છે। એટલે કે એવું નથી કે આ બધા સાધનો નકામા હોય, આ બધા સાધનો ઉત્તમ છે ખરા, પણ ભક્તિ વગરના આ સાધનો છે ભગવાનને પ્રાપ્ત ન કરાવે। આ સાધનો ક્યારે ભગવાનને પ્રાપ્ત કરાવે? ભક્તિ હોય ત્યારે। યમે વૈશ્ય વૃણોતે તેને ઉપનિષદમાં કહેવામાં આવ્યું,
के नायमात्मा प्रवचनेन लभ्य है न मेधया न बहुना श्रुतेन। आत्मा प्रवचन इसलिए वेदना अध्ययन के वेदना पारायण प्राप्त न था है। न मेधया बता ग्रंथ न अर्थ ने धारण करू इन्हें में प्राप्त न था है। न बहुना श्रुतेन बहु बता शास्त्रों श्रवण दि में प्राप्त न था है। हम श्रवण मनन निधिध्यासन ये साधन क्या मे इन बात बाकी थी गई पयू नहीं कि उपयोग नहीं यमे वही श्रवण थे तेन लभ्य शास्त्रों श्रवण जरूर करू जो मनन करू जो ध्यान करू जो वेद नु पारायण करू जो शास्त्रों श्रवण अर्थ धारण करो बधु करू जो प्राप्त वस्तुओ भक्तिभाव वगैरह नहीं हो तो ज्ञान उत्पन्न ना कर सके एवं त्या कह अही पण जीवन में योग न होवो जोईए धर्म न होवो जोईए सांख्य एवं नहीं आ बदा साधन जरूरी है आवश्यक है परंतु आ बदा साधनों त्यारे भगवान ने प्राप्त करवा समर्थ बने जाए ये भक्ति सहित हो त्यारे भक्ति वगैरह साधनों मैंने प्राप्त करवा समर्थ नहीं। यथा भक्ति मम ऊर्जिता प्रवृद्धाम भक्ति यथा माम साधयति वशी करोति मारी भक्ति जीवित मैंने वश में करे छे तो हमने कोई साधन वश में ना करे जाएगा भले गम्य तरह योग करें सांख्य तो भगवान हम कह के भले भले कराया कर भक्ति आवे तरह ये भगवान ने वश में करना रहे तो गोपियों नाम ना कहे छे भले नचावे तो नाचवू पड़े ये कह बधु करव पड़े बीजा बदा लोग हो ऋषि मुनियों तप बदा करता हो तो इमने तप करवा दे वशमा थतो नहीं भगवान एम कहे तर भगवान कई वस्तु जो आपने वशमा करे कहे भक्त्या हमेकया ग्राह्य श्रद्धयात्मा प्रियस्सताम् भक्ति पुनाति मन्निष्ठा स्वपाकानपि संभवात् भक्त्याम एक गया ग्राह्य बस मात्र एक भक्ति से जो ग्राह्य छु ग्राह्य एटले मैंने प्राप्त कर सका एक मात्र भक्ति से मैंने प्राप्त कर सका भक्ति थी मैंने वश कर सका और एक भक्ति थी प्राप्त कर सका के विजय श्रद्धा आत्मा प्रिय सताम हूँ कौन छु सताम प्रिय आत्मा सतावण सत्पुरुष नो जो प्रिय आत्मा हूं छु एवं मैं एकमात्र केवी श्रद्धया भक्त्या तो श्रद्धया युक्त्या भक्त्या श्रद्धा युक्त भक्ति थी हूं जे सत्पुरुष नो प्रिय आत्मा छो मारो मने श्रद्धा सहित ने भक्ति एकमात्र भक्ति थी प्राप्त कर सका भक्ति पुनादि मनिष्ठा तो मन निष्ठा भक्ति ही पुनः दे भगवान कह के मन निष्ठा एटले मारा मा केंद्रित भक्ति मारा प्रत्येक ने भक्ति मारा प्रत्येक नो प्रेम जैसे ये पुनः दे पवित्र करना रहे कोने पवित्र के बंधन पवित्र करना है स्वपाकान अपी ये चिंडा छे एने पर पवित्र करना रहे ये स्वपाक कहो चिंडा कहो ने नीचा नीचे गाती गणा मा आवी छे दृष्टांत आपे ये जमाना बता ग्रंथों में वारंवार स्वपाको जलपाक वगैरह स्वपाक शब्द वारंवार स्व एट कूतरो कूतरा ने पाक एट कूतरा ने खरेखर तो रांधी ने खानार स्वपाक कहवा कूतरो चंडा नो खरेखर तो एनो सेवक है कूतरो चंडा साथ हमेशा एने पर रांधी खाई जाए क्यों पापी कहवा बदले स्वपाक कहवा એટલે આમ તો કૂતરું જે છે ખરેખર બહુ અત્યંત નિંદનીય પ્રાણી છે ગમે તે વસ્તુ ખાય એટલે અપવિત્ર પ્રાણી છે નિંદનીય શું અપવિત્ર અને એવું અપવિત્ર માંસ ખાનાર તો કેવું અપવિત્ર કહેવાય એવો સ્વભાવ છતાં પણ એ પ્રકારના સંસ્કાર લઈને આ લોકો જે જગ્યાએ જન્મ્યા હોય તેમને એ પ્રકારના સંસ્કાર પ્રાપ્ત થાય
इन्हें दृष्टांत आप पाओगे, भक्ति पुनाति मन निष्ठा भक्ति पुनाति स्वपाकान भी अब चंडाल ने पर ये पवित्र करे छे। क्यों संभवाद संभव जन्म जाति दोष आ स्वपाक चंडाल से ने जन्म तेरे जाति दोष लेने जन्म से इन्हें पवित्र करे छे। टूंकमा एनामा एटले टूंकमा ए जाति ने कारणे केटला दोष रहेना छे, अनेक प्रकारना दोष माणसमां होय, એટલે ઉછેર ને કારણે હોય, વર્તન ને કારણે હોય, સંઘ ને કારણે હોય, એવા દેશ ઘણા હોય, એ બધા દોષ તો છે ને આપણે જન્મ્યા પછી ગ્રહણ કરેલા છે એટલે એમને છોડવા સરળ છે, પણ જાતિ દોષ એટલે જન્મ જ લઈને આવ્યા છે એ દોષ ને છોડવા બહુ અઘરા છે, એની સાથે જન્મ્યા છે ને, એટલે એ કહેવા સંભવાત આ છંડા જેવો અત્યંત અધમ જે છે કે પાપી છે ये जे जाति दोष ने जन्मियो छे एनाथी पण आ भक्ति पवित्र करना है छे, एटले पवित्र करवामां भक्ति समान बीजो कोई ज नथी। एनो छे के भक्ति जेवी पापनी ना सके छे एवुं ज्ञान वगैरे पण नथी, भक्ति ही एक आया भक्त्या एकमात्र भक्ति छे। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्र विनाशाय श्रीकृष्णाय वयं नमः। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिघ्नस्वराट् ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र सर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो।